फ्रेंड्स आज वीडियो नो टॉपिक छे फ्लूइड मिकेनिक्स एंड हाइड्रोलिक मशीन्स। आ आपणा वीडियो सीरीज नो आपणा प्लेलिस्ट ना नी अंदर बे यूनिट आपणे पूरा कर्या अने आ आपणुं थर्ड यूनिट छे ए आपणे स्टार्ट करवा जई रह्या छीए। थर्ड आपणुं जे यूनिट छे तेनुं नाम छे फ्लूइड काइनेमेटिक्स अने तेनो आ फर्स्ट लेक्चर छे। आ फर्स्ट लेक्चर नी अंदर आपणे आगळना बे चेप्टर नी थोड़ी वातो छे तेने आपणे रिकॉल करीए। फर्स्ट चेप्टर नी अंदर इंट्रोडक्टरी पार्ट में आपणे फ्लूइड ना आपणे फर्स्ट पोर्शन आपणे चलावी रह्या छीए के जेनी अंदर फ्लूइड मिकेनिक्स नी आपणे नो आपणे अभ्यास करी रह्या छीए। फ्लूइड मिकेनिक्स नी अंदर फ्लूइड ना गुणधर्मो एटले के फ्लूइड नी प्रोपर्टीज छे ते जाणवी खूब जरूरी छे। एटले शरूआत में ज आपणे कोईपण मेटर ना त्रण भागो आपणे पड्या सोलिड लिक्विड अने गेसियस फेज आ त्रण मां आपणने कोईपण मेटर छे मळे छे अने तेनी अंदर आपणे फ्लूइड नो पर्टिक्युलरली लिक्विड एंड गेस के जेने आपणे फ्लूइड तरीके ओळखीए छीए तेनो आपणे आ सब्जेक्ट में अभ्यास करवानी शरूआत करी। त्यारबाद तेना गुणधर्मो तेनी प्रोपर्टीज एटले के डेन्सिटी स्पेसिफिक वेट स्पेसिफिक वोल्यूम स्पेसिफिक डेन्सिटी विस्कोसिटी आ बधाज गुणधर्मो आपणे फ्लूइडना जोया अने त्यारबाद आ फ्लूइड स्थिर अवस्थामां होय एटले के फ्लूइड छे तेमां कोई जातनी गति नथी गतिमान फ्लूइड नथी अने तेवा फ्लूइडनो अभ्यास करवा माटे आपणे सेकंड चेप्टर छे ते जोयुं अने जेनुं नाम हतुं फ्लूइड स्टेटिक्स। फ्लूइड स्टेटिक्स नी अंदर पास्कल नो प्रिंसिपल एटले के प्रिंसिपल ऑफ पास्कल ते आपणे जोयो के जेनी अंदर कोईपण फ्लूइड में कोईपण बिंदु उपर जे प्रेशर इंटेन्सिटी होय ते समान मूल्यनी अथवा तो ते बिंदु द्वारा उत्पन्न थतु प्रेशर बधी ज दिशामां एक सरखू लागे छे तेवो पास्कल नो नियम अने त्यारबाद पास्कल ना नियम उपर आधारित प्रेशर मेजरिंग डिवाइसीस विशे आपणे जोयुं तेनुं क्लासिफिकेशन जोयुं मेनोमीटर्स अने मिकेनिकल गेजिस नी अंदर तेना एक्जाम्पल्स आपणे जोया अने आ चेप्टर पूरुं करी अने आपणे थर्ड चेप्टर नी अंदर आपणे दाखल थया छीए। आ चेप्टर नुं नाम छे फ्लूइड काइनेमेटिक्स। जुओ आपणे मिकेनिक्स नी अंदर पेला ज अलग अलग भागो एंजीनियरिंग मिकेनिक्स मां पण आपणे जोया हता स्टेटिक डायनामिक डायनामिक ना बे भागो काइनेटिक्स अने काइनेमेटिक्स। काइनेमेटिक्स एटले शुं थाय काइनेमेटिक्स एटले के फ्लूइड नी एवी शाखा के जेनी अंदर कोई पण गतिमान फ्लूइड जे छे तेनो अभ्यास करवामां आवे छे। डायनामिक्स ए ज एवी शाखा छे के जेनी अंदर गतिमान फ्लूइड पर लागता बळो अने तेनी असरोनो अभ्यास आपणे करवानो होय छे। पण पर्टिक्युलरली काइनेमेटिक्स नी अंदर काइनेमेटिक्स ने आपणे जो एनु गुजराती आपणे करीए तो एने कहेवाय छे शुद्ध गति विज्ञान काइनेमेटिक्स नुं अने फ्लूइड काइनेमेटिक्स। फ्लूइड काइनेमेटिक्स एटले थाय फ्लूइड नुं शुद्ध गति विज्ञान नो अभ्यास करती शाखा एटले के जे गतिमान फ्लूइड छे ए फ्लो थाय छे तेनी तेनुं डिस्प्लेसमेंट तेनी वेलोसिटी तेनुं एक्सेलरेशन कई रीतना उद्भवे छे ते केटलुं होय छे अने तेना लीधे शुं असरो थाय छे तेनो अभ्यास आपणे आ चेप्टर नी अंदर करवाना छीए। आ चेप्टर मां आपणे जे टॉपिक्स कवर करवाना छे ते आपणे अहींया ब्रीफली फटाफट जोई लईए। तो इंट्रोडक्शन छे के फ्लूइड काइनेमेटिक्स एटले शुं थाय तेनी बे मेथड्स छे ते आपणे इंट्रोडक्शन नी अंदर आपणे जोवाना छीए। त्यारबाद आपणे टाइप्स ऑफ फ्लूइड पेटर्न्स एटले के फ्लूइड ना पेटर्न एटले के एनो फ्लो थवानी पेटर्न कई कई प्रकारनी होय छे टाइप्स ऑफ फ्लूइड फ्लो आपणे जोवाना छीए। त्यारबाद आपणे कंट्रोल वोल्यूम कंटीन्यूटी एंड एनर्जी इक्वेशन्स अने मोमेंटम इक्वेशन्स छे ते आपणे आ चेप्टर नी अंदर જોવાના છીએ અને ત્યારબાદ આ ચેપ્ટરના સિમ્પલ એક્ઝામ્પલ્સ છે તે આપણે જોવાના છીએ। તો આપણે આ ચેપ્ટરને સ્ટાર્ટ કરીએ। આપણો જે પહેલો ટોપિક છે એ છે ઇન્ટ્રોડક્શન એટલે કે ઇન્ટ્રોડક્ટરી પાર્ટ। હમણાં જે રીતના આપણે જોયું કે ફ્લૂઇડ કાઇનેમેટિક્સ ની અંદર શુદ્ધ ગતિ વિજ્ઞાન એટલે કે ફક્ત ગતિ અને તેની અસરોનો અભ્યાસ આપણે આ ચેપ્ટરમાં કરવાના છીએ એટલે કે ફ્લૂઇડની અંદર આવેલું ડિસ્પ્લેસમેન્ટ તેની વેલોસિટી અને એક્સેલરેશનનો અભ્યાસ આપણે કરવાના છીએ। હવે કોઈ પણ પદાર્થમાં ગતિ જે આવે છે
તે વિધાઉટ ફોર્સ આવતી નથી. ફોર્સ જ્યારે અપ્લાય થાય છે ત્યારે જ કોઈ પણ ફ્લુઇડમાં અથવા તો કોઈ પણ પદાર્થમાં મોમેન્ટ અથવા તો ગતિ, વેલોસિટી, એક્સલરેશન આવે છે. તો કાઇનેમેટિક્સ ની અંદર ફોર્સ ને આપણે ગણકારતા નથી, એટલે કે તેને આપણે ગણતરીમાં લેતા નથી. ફક્ત ફોર્સને લીધે ઉત્પન્ન થયેલી ગતિ અને ગતિને લીધે ઉત્પન્ન થયેલી અસર તેનો જ અભ્યાસ આપણે કાઇનેમેટિક્સ ની બ્રાન્ચમાં આપણે કરવાનો હોય છે. હવે ફ્લુઇડ કાઇનેમેટિક્સ ની અંદર તેના ગુણધર્મો આપણે જાણવા જરૂરી છે, એટલે જ આપણે ફર્સ્ટ ચેપ્ટરમાં તેના પ્રોપર્ટીઝ આપણે જોયા. પણ ફ્લુઇડ કાઇનેમેટિક્સ ની અંદર તેનો ફર્ધર સ્ટડી કરવા માટે બે અપ્રોચ એ અહીંયા આપણે જોવા જરૂરી છે. અને તે બે અપ્રોચ જે છે તે છે લાંગ્રેજિયન અપ્રોચ અને યુલેરિયન અપ્રોચ. ફ્લુઇડ કાઇનેમેટિક્સ ની અંદર જે આપણે અપ્રોચ જોવાના છે એમાં પેલો અપ્રોચ છે લાંગ્રેજિયન અપ્રોચ, અને બીજો જે અપ્રોચ છે એ છે યુલેરિયન અપ્રોચ. હવે ફ્લુઇડ કાઇનેમેટિક્સ ની અંદર આ બે અપ્રોચ થી આગળની સ્ટડી છે એ થઈ શકે છે. હવે લાંગ્રેજિયન અપ્રોચ જે છે તે લાંગ્રેજિયન અપ્રોચ ની અંદર શું થાય છે, સમજો કે ફોર એક્ઝામ્પલ કોઈ એક પાઇપ ની અંદર, સમજો કે આ એક પાઇપ છે અને તેની અંદરથી ફ્લુઇડ છે એ ફ્લો થાય છે, અને આ ફ્લુઇડ જે છે આ ફ્લુઇડ ની અંદર સમજો કે કોઈ એનું વેલોસિટી હશે, કોઈ એનું એક્સેલરેશન હશે અને કોઈ એનું ડિસ્પ્લેસમેન્ટ હશે, અને તેની ડેન્સિટી, સ્પેસિફિક ડેન્સિટી અને તેની અલગ અલગ પ્રોપર્ટીઝ છે તે હશે. એટલે કે જ્યારે તે દાખલ થાય છે અને તે બહાર નીકળે છે તો તેના અલગ અલગ ડિસ્પ્લેસમેન્ટ અને અલગ અલગ વેલોસિટીથી તે આગળ વધતું હશે. પણ લાંગ્રેજિયન અપ્રોચ જે છે તેની અંદર કઈ રીતના અભ્યાસ થાય, તો કે ફ્લુઇડના એક એક પાર્ટિકલ્સ જે છે આ પ્રવાહની અંદર ફ્લુઇડના એક એક પાર્ટિકલ્સ ઉપર અલગ અલગ સમયે તેનું ડિસ્પ્લેસમેન્ટ, તેની વેલોસિટી, તેનું ટેમ્પરેચર શું હોય તે અપ્રોચથી કામ કરવામાં આવે છે. એટલે કે જે સ્ટડી, ફાઇનલ સ્ટડી જે થાય છે તે એક એક પાર્ટિકલ્સને આપણે એના અંદર જે આવતો ડિફરન્સ છે અથવા તો તેની અંદર આવતા ચેન્જીસ છે તેનો અભ્યાસ કરી અને અંતે તેને પ્લસ કરી અને આખા ફ્લુઇડ ફ્લો કઈ રીતના વર્તન કરે છે તે અભ્યાસ કરવામાં આવે છે. જ્યારે યુલેરિયન અપ્રોચ છે, યુલેરિયન અપ્રોચ ની અંદર શું થાય છે, સમજો કે આ પાઇપ ની અંદર ફ્લુઇડ નો ફ્લો થાય છે, અહીંથી એન્ટર થાય ને તે બહાર નીકળે છે. હવે લાંગ્રેજિયન અપ્રોચમાં એક પાર્ટિકલ્સ જે આની અંદર અસંખ્ય પાર્ટિકલ્સ છે એ ફ્લુઇડના પાર્ટિકલ્સ ને તે ગણતરીમાં લેવામાં આવે છે અને જેના લીધે તેનું મેથેમેટિકલ કેલ્ક્યુલેશન છે તે એકદમ ગૂંચવાડા ભર્યું અને લેન્ધી થાય છે. તેથી યુલેરિયન અપ્રોચને વધારે પ્રેક્ટિસની અંદર લેવામાં આવે છે. યુલેરિયન અપ્રોચ શું છે, યુલેરિયન અપ્રોચની અંદર કોઈ પણ એક સ્થાન ઉપર, સમજો કે આ 1-1 પોઝિશન છે અને આ 2-2 પોઝિશન છે, બરાબર. તો ફ્લુઇડ છે એ જ્યારે સેક્શન 1-1 સુધી પહોંચે છે ત્યારે, એટલે કે અહીંયા સેક્શન 1-1 થી દાખલ થતું ફ્લુઇડ અને સેક્શન 2-2 થી બહાર નીકળતું ફ્લુઇડ ની પરિસ્થિતિ શું છે, એટલે કે તેનું ડિસ્પ્લેસમેન્ટ, તેની વેલોસિટી, તેનું એક્સલરેશન, તેનું ટેમ્પરેચર, તેની વિસ્કોસિટી, આ બધું જ સેક્શન ઉપર, એટલે કે કોઈ સ્થાન ઉપર, કોઈ બિંદુ ઉપર જોવામાં આવે છે, ન કે તેના એક પાર્ટિકલ્સ ના ઉપરના એની પ્રોપર્ટીઝ ચેક કરવામાં આવે, બરાબર. સમજો અહીંયા બધા જ એક પાર્ટિકલ્સ ને ફાઇન્ડ આઉટ કરવામાં આવે છે અને તેની પ્રોપર્ટીઝ છે એનો અભ્યાસ કરવામાં આવે છે. જ્યારે અહીંયા ફ્લુઇડ ફ્લો ની અંદર યુલેરિયન અપ્રોચમાં કોઈ પણ સ્થાનથી એક જગ્યાએ ફિક્સ થઈ અને તે જગ્યા પરનું તેના ફ્લો
ના પ્રોપર્ટીઝ નું મેઝરમેન્ટ કરવામાં આવે છે અને યુલેરિયન અપ્રોચ આ રીતના વર્ક કરે છે. તેથી જ આનું કેલ્ક્યુલેશન થોડું સિમ્પલ છે, કારણ કે સેક્શન ઉપર જ કોઈ સ્થિતિ ઉપર અને કોઈ ટાઈમ ઉપર ફિક્સ ટાઈમ ઉપર તમારે તેનો અભ્યાસ કરવામાં આવે. તેના લીધે યુલેરિયન અપ્રોચ છે તે થોડો ઈઝી થાય છે અને આપણે પણ આપણા આગળના સ્ટડીમાં ફ્લુઇડ કાયનેમેટિક્સ આ ચેપ્ટરની અંદર યુલેરિયન અપ્રોચ છે તેને આપણે આગળ વધારશું. હવે આપણા નેક્સ્ટ ટોપિકની અંદર ફ્લુઇડની પેટર્ન્સ છે તેને આપણે જોઈએ. ઓકે, તો હવે આપણે ટાઈપ્સ ઓફ ફ્લુઇડ ફ્લો પેટર્ન્સ આપણે જોવાના છીએ. જનરલી સબ્જેક્ટ પોઈન્ટ ઓફ વ્યૂ ચાર પ્રકારના ફ્લુઇડ ફ્લોના પેટર્ન્સ છે. તેમાં પહેલું છે સ્ટ્રીમ લાઇન, બીજું છે પાથ લાઇન, ત્રીજું છે સ્ટ્રીક લાઇન અને ચોથું છે સ્ટ્રીમ ટ્યુબ. હવે ફર્સ્ટ જે આપણું છે એ છે સ્ટ્રીમ લાઇન. સ્ટ્રીમ લાઇન એટલે કે ફ્લુઇડ ફ્લોની અંદર જે ફ્લુઇડના પાર્ટિકલ્સ છે તેની પેટર્ન સ્ટ્રીમ લાઇન એટલે કે આવી. જુઓ અહીંયા ફિગરની અંદર તમને દેખાય છે, તેમાં સ્ટ્રીમ લાઇન શું કહે છે? ઇટ ઇઝ અન ઇમેજિનરી લાઇન ડ્રોન થ્રુ ધ ફ્લો ફિલ્ડ સચ ધેટ, એટલે કે ફ્લુઇડના પ્રવાહમાં લાઇન્સ ડ્રો કરવામાં આવે છે અને આ એવી ઇમેજિનરી લાઇન્સ છે. તે જનરલી સીધી ફ્લોની અંદર લાઇન્સ હોતી નથી, પણ ઇમેજિનરી લાઇન્સ છે એવી રીતના ડ્રો કરવામાં આવે કે જેથી કરીને ફ્લુઇડના ફ્લોમાં જે લાઇન્સ છે તેનો ટેન્જન્ટ ટેન્જન્ટ એટ એની પોઈન્ટ, એટલે કે સમજો કે આ પોઈન્ટ ઉપર આપણે જ્યારે આપણે વાત કરીએ તો આ પોઈન્ટ પર તેનો ટેન્જન્ટ એ ઇટ ઇન્ડિકેટ્સ વેલોસિટી એટ ધેટ પોઈન્ટ. એટલે કે પ્રવાહની અંદર જ્યારે આપણે લાઇન જનરેટ કરીએ, ફ્લુઇડના ફ્લોમાં આપણે લાઇન ડ્રો કરીએ અને એ લાઇન એ રીતના ડ્રો કરવાની છે ઇમેજિનરી લાઇન કે જેથી કરીને તે પોઈન્ટ ઉપર કોઈ પણ ઇન્સ્ટન્ટે, સમજો આ પોઈન્ટ લઈએ આ પોઈન્ટ લઈએ આ પોઈન્ટ લઈએ, કોઈ પણ પોઈન્ટ પર તે ઇન્સ્ટન્ટે તે લાઇનનો અથવા તો પ્રવાહનો તે વેલોસિટી દેખાડે તેવો તે ટેન્જન્ટ બને. તો સ્ટ્રીમ લાઇન જે છે તે શું આપણને બતાવે છે? કે તે ફ્લુઇડ ફ્લોની અંદર એવી ઇમેજિનરી લાઇન્સ છે કે જે કોઈ પણ ઇન્સ્ટન્ટે તેના માંથી ડ્રો કરેલો ટેન્જન્ટ તે વેલોસિટી આપશે. હવે સ્ટ્રીમ લાઇનની અંદર જુઓ, સ્ટ્રીમ લાઇન એકબીજાને કોઈ દિવસ એકબીજાથી ક્રોસ કરશે નહીં. ઇટ ડઝન્ટ ક્રોસ ઇચ અધર, એટલે કે સ્ટ્રીમ લાઇન્સ છે બે સ્ટ્રીમ લાઇન એકબીજાને ક્રોસ કરીને આગળ વધશે નહીં. તે એ રીતના જ તેનો પાથ બનાવશે. તેની વચ્ચે માસ એટલે કે ફ્લુઇડનું જે માસ છે તે પણ તે લાઇન્સમાંથી ક્રોસ થશે નહીં. એટલે કે ફ્લુઇડનું જે ફ્લુઇડ છે એ તેનું માસ એકબીજામાં ક્રોસ નહીં થાય, તો તેના લીધે શું થશે? તો તે એક પ્રકારની રિજિડ બાઉન્ડ્રી એટલે કે ફ્લોની એક રિજિડ બાઉન્ડ્રી છે કે જે ફ્લુઇડ પાર્ટિકલ્સ આ લાઇન સાથે આગળ વધે છે તે ફ્લુઇડ પાર્ટિકલ્સ નું માસ, માસ એટલે શું થાય કે તે ફ્લુઇડ પાર્ટિકલ્સ તે બીજી સ્ટ્રીમ લાઇન સાથે ક્રોસ થશે નહીં. એટલે કે એ એવી ઇમેજિનરી લાઇન્સ છે કે તેમાં એકબીજાના ફ્લુઇડ માસ એટલે કે ફ્લુઇડ પાર્ટિકલ્સ એક બીજી લાઇનની અંદર ક્રોસ થશે નહીં અને તે ઇક્વિવેલન્ટ ટુ રિજિડ બાઉન્ડ્રી એટલે કે તે એક બાઉન્ડ્રી રિજિડ એક બાઉન્ડ્રીની અંદર જ તે આગળ વધશે. સ્પેસ વેરીઝ ઇન્વર્સલી એઝ ધ વેલોસિટી, એટલે કે વેલોસિટીના વધારાની સાથે ઇન્વર્સલી વેરીઝ કે કોની સ્પેસ, એટલે કે બે સ્ટ્રીમ લાઇન વચ્ચેની જે સ્પેસ છે તે વેલોસિટી સાથે ઇન્વર્સલી પ્રોપોર્શનલ છે. અને જેમ વેલોસિટી વધશે તેમ સ્ટ્રીમ લાઇન વચ્ચેની સ્પેસ છે એ ઓછી થશે, અને જેમ વેલોસિટી ફ્લોની વેલોસિટી ઘટશે તેમ સ્ટ્રીમ લાઇન વચ્ચેની સ્પેસ છે તે વધશે. બરાબર, તો આ ફર્સ્ટ ફ્લુઇડ ફ્લોની પેટર્ન થઈ. આપણી સેકન્ડ ફ્લુઇડ ફ્લો પેટર્ન છે એ છે પાથ લાઇન. પાથ લાઇન છે એ શું કહે છે? પાથ ઇટ ઇઝ ધ, આ પણ એક પ્રકારની ઇમેજનરી લાઇન્સ છે કે જે ફ્લુઇડનું પાર્ટિકલ અલગ અલગ સમયે અલગ અલગ જગ્યાએથી નીકળે છે
અને તેની સાથે જે લાઈન આપણે ડ્રો કરીએ છીએ તેને કહેવાય પાથ લાઈન. એટલે કે કોઈ એક ઇન્સ્ટન્ટે કોઈ એક પાર્ટિકલ અહીંયા હતું, થોડી સેકન્ડ પછી અહીંયા હતું, અહીંયા હતું. આ ફર્સ્ટ પાર્ટિકલ માટે આપણે જોઈએ તો આ અલગ અલગ તેના પોઈન્ટ્સ છે, અને આ પોઈન્ટ્સને જ્યારે આપણે જોડીએ અને જે પાથ જનરેટ થાય તેને આપણે પાથ લાઈન આપણે કહેશું. ઇટ રિપ્રેઝેન્ટ્સ ધ ટ્રેસ ઓર ટ્રેજેક્ટરી ઓફ પાર્ટિકલ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ. એટલે કે અલગ અલગ એક સમયગાળા દરમિયાન, સમજો કે ફ્લુઇડ ફ્લોની અંદર કોઈ એક પર્ટિક્યુલર પાર્ટિકલ, ફ્લુઇડનું પાર્ટિકલ, તે અલગ અલગ સમયે જે જે જગ્યાએથી, જે જે સ્થળેથી પસાર થાય છે અને તે સ્થળ ઉપર, તે ઇન્સ્ટન્ટ પર આપણે તેની ટ્રેજેક્ટરી બનાવી લઈએ તો તે આપણને પાથ લાઈન આપશે. હવે ફ્લુઇડ ફ્લોની અંદર ફ્લુઇડ પાર્ટિકલ્સની આપણે ગણતરી કરીએ તો એ અસંખ્ય પાર્ટિકલ્સ હોય છે, બરાબર. એટલે જનરલી સીધું કોઈ પણ તમે સ્ટ્રીમ લાઈન અથવા તો પાથ લાઈન તમે જોઈ શકશો નહીં, આ ઇમેજનરી લાઈન્સ છે. પણ તેને આપણે ફ્લુઇડના, ફ્લુઇડ ફ્લોઝના એક્ઝામ્પલ્સ માટે અને તેના પર ચાલતા યંત્રોના અભ્યાસ માટે તેને આપણે, તેનો અભ્યાસ કરવો જરૂરી છે. સ્ટ્રીમ લાઈન્સ જે છે તે આપણને કોઈ પણ જગ્યાની પ્રેશર અથવા તો વેલોસિટી છે તે આપણને આપે છે. સ્ટ્રીમ લાઈન જ્યાં એકદમ નજીક નજીક હોય છે તો એ આપણને શું બતાવશે, તો તે આપણને એમ એવું બતાવશે કે તેની વચ્ચેનો સ્પેસ ઓછો છે એટલે કે વેલોસિટી વધારે છે, બરાબર. એ જ રીતના પ્રેશર છે એ ઓછું છે, બરાબર. એટલે એ સ્ટ્રીમ લાઈન્સ છે એ આ પ્રોપર્ટીઝ આપણને બતાવશે. જ્યારે પાથ લાઈન્સ છે તે શું આપણને આપશે, તો એ આપણને આપશે કે કોઈ એક પાર્ટિકલ છે એ અલગ અલગ ટાઈમમાં અથવા તો અલગ અલગ સમયે તે કયા પાથમાંથી પસાર થયો છે તે આપણને પાથ લાઈન છે તે બતાવશે. પાથ લાઈન છે એ સ્ટ્રીમ લાઈન છે એ એકબીજાથી ઇન્ટરસેક્ટ થતી નથી, પણ પાથ લાઈન છે તે એકબીજાથી ઇન્ટરસેક્ટ થઈ શકે છે. એટલે કે તેની વચ્ચે ફ્લુઇડનું માસ તે બંને બાજુ તે આગળ પાછળ થઈ શકે છે. અને તેનું એક્ઝામ્પલ આપણે જો લઈએ તો સ્મોક ઓફ સિગરેટ, એટલે કે સિગરેટ અથવા તો કોઈ પણ ધુવાળો આપણે લઈએ તો એ ધુવાળા દ્વારા જે તેના પાર્ટિકલ્સ છે સ્મોકના, તો તે જે પાથ ફોલો કરે છે તે આપણે વાતાવરણની અંદર જોઈ શકીએ છીએ, બરાબર. તો આ જે ધુવાળાનો જે પાથ છે, તેના પાર્ટિકલ્સનો જે પાથ છે, જ્યારે તે અગરબત્તીનો હોય અથવા તો સિગરેટનો હોય તેમાંથી તે નીકળે છે અને તે વાતાવરણમાં ફેલાય છે, તો તેને આપણે તેના દ્વારા જે ઉત્પન્ન થતું જે ટ્રેજેક્ટરીઝ છે તેને આપણે પાથ લાઈન કહીશું. પાથ લાઈન અને સ્ટ્રીમ લાઈન એ સ્ટેડી ફ્લો માટે ઇક્વલ છે. સ્ટેડી ફ્લો એ આપણે આગળ ભણવાના છીએ ટાઈપ ઓફ ફ્લોની અંદર, પણ આપણે આ વાત અત્યારે યાદ રાખીએ કે સ્ટેડી ફ્લો માટે પાથ લાઈન અને સ્ટ્રીમ લાઈન છે એ બંને સરખા હોય છે. તો આપણે હવે નેક્સ્ટ આપણા બે ફ્લો પેટર્ન્સ છે તે આપણે જોઈએ. ઓકે, ધેન નેક્સ્ટ ઇઝ સ્ટ્રીક લાઈન ઓર ફિલામેન્ટ લાઈન. જુઓ અહીંયા એક આપણે એક્ઝામ્પલ લીધેલું છે કે જેની અંદર સ્મોક જનરેટર છે, તેના બદલે આપણે ચીમની અથવા તો કોઈ પણ એવી જગ્યા કે જ્યાંથી ધુવાળો છે એ નીકળતો હોય અને ત્યાંથી જેના ફ્લુઇડ પાર્ટિકલ્સ કોઈ ઇન્સ્ટન્ટ ઓફ ટાઈમની અંદર, એટલે કે સમજો કે કોઈ ઇન્સ્ટન્ટમાં ધુવાળો છે એ નીકળવાની શરૂઆત થાય છે અને તેની 5 સેકન્ડમાં અથવા તો 10 સેકન્ડમાં તેના પાર્ટિકલ્સ છે એ કઈ કઈ જગ્યાએથી તે પસાર થાય છે અને તેને, તેના જે ફ્લોને આપણે જોઈએ તો તેને આપણે સ્ટ્રીક લાઈન તરીકે આપણે ઓળખી શકીએ છીએ અથવા તો તેને આપણે ફિલામેન્ટ લાઈન તરીકે પણ ઓળખી શકીએ છીએ. જુઓ તેની લાઈન્સ છે, ધ લાઈન વિચ ગીવ્સ ઇન્સ્ટન્ટેનિયસ પિક્ચર ઓફ પોઝિશન ઓફ ફ્લુઇડ પાર્ટિકલ્સ ધેટ હેવ પાસ્ડ થ્રુ આઉટ અ ફિક્સ્ડ પોઈન્ટ. એટલે કે આ અલગ અલગ ફિક્સ્ડ પોઈન્ટ જે છે તેની અંદરથી ફ્લુઇડનો ફ્લો છે એ થયેલો છે તે દેખાડે છે. એટલે કે ધુવાળો જે તમને આગળ જતો, ધીમે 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 આગળ વધતો જે દેખાશે તે આપણને સ્ટ્રીક લાઈન નું એક્ઝામ્પલ બતાવે છે. ત્યાર પછીનું આપણું જે ફ્લુઇડ પેટર્ન છે તે છે સ્ટ્રીમ ટ્યુબ. સ્ટ્રીમ ટ્યુબ છે એ ઇટ ઇઝ અ બંચ ઓફ સ્ટ્રીમ લાઈન્સ. એટલે કે સ્ટ્રીમ લાઈન્સને જ્યારે એક સાથે
ड्रो करवामां आवे छे अथवा तो स्ट्रीम लाइन्स छे ई एक साथे तेने तमे यूज करो छो तो ते एक बंच ऑफ स्ट्रीम लाइन छे बनी जाय छे अने तेने शुं कही शकीए छीए इट इज द फ्लूड मास बाउंडेड बाय अ ग्रुप ऑफ स्ट्रीम लाइन्स इट कंसिस्ट ऑफ स्ट्रीम फिलामेंट्स एटले के आ जे अलग अलग स्ट्रीम लाइन्स छे तेने आपणे एक ग्रुप बनाववामां आवे छे अने तेने एक साथे आपणे यूज करवामां आवे छे आ फ्लो छे स्ट्रीम लाइन्स नी पण प्रोपर्टी छे के ते एकबीजानी वच्चेथी क्रॉस थती नथी तो तेवी ज रीतना स्ट्रीम ट्यूब मां पण परपेन्डिक्युलर फ्लो छे ते शक्य छे नहीं एटले के ते तेनो फ्लो एक फिक्स्ड पेटर्न नी अंदर ज ते जशे अने तेना एक्जाम्पल आपणे जो जोवा होय तो ए छे के पाइप नी अंदर थी जतो फ्लो पाइप मांथी निकळतो जे फ्लो छे अथवा तो तेमांथी पसार थतो फ्लो छे ए स्ट्रीम ट्यूब नू आपणे उदाहरण तरीके तेने लई शकीए छीए अथवा तो नोजल मांथी निकळतो स्प्रे ते नोजल नी अंदर जे फ्लो थाय छे तेने आपणे स्ट्रीम ट्यूब नो फ्लो कही शकीए तेनी अंदर शेप जे छे चेन्जीस ड्यू टू चेन्ज इन पोजिशन ऑफ स्ट्रीम ट्यूब एटले के जे ट्यूब नी अंदर जो तेना डायमेंशन मां वधारो के घटाड़ो थाय समझो फॉर एक्जाम्पल पाइप ना डायमेंशन मां वधारो के घटाड़ो थाय अथवा तो नोजल नोजल आपणने खबर ज छे के ते आ रीतना ट्राइंग्युलर शेप मां होय अने पाछळनुं डायमेंशन मोटू अने आगळनुं डायमेंशन तेनुं माउथ जे छे ते नानुं होय छे तो शेप जे स्ट्रीम ट्यूब नो जे शेप छे चेन्जीस ड्यू टू चेन्ज इन पोजिशन ऑफ स्ट्रीम ट्यूब एटले के તેનું તેના ડાયમેન્શન્સ સ્ટ્રીમ ટ્યુબના તે તેના શેપને કારણે તે અલગ નાના મોટા થઈ શકે છે પણ તે એકબીજાને ક્રોસ કરતા નથી એટલે કે તે સ્ટ્રીમ લાઇનનું બંચ છે તો આ રીતના આપણે સબ્જેક્ટ પોઈન્ટ ઓફ વ્યૂ જેટલા ફ્લુઇડ પેટર્ન્સ હતા તે આપણે જોયા વેલોસિટી પોટેન્શિયલ અને ફ્લો નેટ તે પણ એક બે પ્રકારના ફ્લો પેટર્ન્સ છે તેને પણ આપણે ફર્ધર સ્ટડી કરી શકીએ છીએ પણ આપણા સિલેબસમાં ન હોવાને લીધે તેને આપણે નથી આપણે અહીંયા જોયેલા આપણા નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે ફ્લુઇડ ફ્લો સાથે મળીશું ત્યાં સુધી ટેક કેર થેન્ક યુ